हेलो माय डियर स्टूडेंट्स, अ वार्म वेलकम टू ऑल ऑफ यू ऑन योर फेवरेट यूट्यूब चैनल कतिरा क्लासेस। विद्यार्थी मित्रों, आ चैप्टर एंड पर आ गया छे अने हवे त्रण ज सम बाकी छे अने आ वीडियो में आपणे शीखशुं क्वेश्चन 18। बहु इंटरेस्टिंग सम, खास करीने नवा भागीदारनी जे मूड़ी शोधवानो पॉइंट छे ए बहु इंटरेस्टिंग छे। मजा आवशे शीखवानी अने सारी एवी नॉलेज मळशे। तो जेटलो वीडियो वधु समय जोशो एटलो तमने वधारे फायदो थशे। सो प्लीज ट्राई टू बी विथ मी टील द एंड ऑफ दिस वीडियो। ओके, अने सम रीड करिए। जैनी अने आन्या त्रण जेम बेना प्रमाण में नफो नुकसान वहेंचता भागीदार छे। 31/3/16 रोज तेमनी पेढ़ीनू पाकू सरवैयू नीचे मुजब हतू। तो 3:2 इज द ओल्ड रेशियो। पाका सरवैया में बन्नेनी मूड़ी आपेली छे सामान्य अनामत, रोकाण अनामत, कारीगर नफाभाग भंडोळ अने लेणदार। मिलकत साइड मकान, यंत्र, रोकाणो, देवादार माइनस गालखाद अनामत अने बैंक। ओके, त्यारबाद हवाला वाँची लईए। 1/4/16 रोज तेमणे प्रियंका ने नीचेनी शर्तोथी नवा भागीदार तरीके प्रवेश आप्यो। प्रियंका पागड़ी पेटे ₹4000 रोकड़ा लावशे। जे आगळना जे जूना भागीदार हता, कोण छे? जैनी अने आन्या, आ बंने वच्चे वहेंचाशे 14000 त्यागना प्रमाण। ओके, जैनी अने आन्यानी नवी पेढ़ीमां कुल मूड़ीना 20% जेटली मूड़ी प्रियंका लावशे। आ बहु ज इंटरेस्टिंग पॉइंट छे। जैनी अने आन्यानी जे कुल मूड़ी हशे नवी पेढ़ीमां, एटले जे बाकी आगळ लई गया हशे ने छेले, आ बनेनो मूड़ी खाता बंद करवा पड़शे। बनेनी बाकी आगळ लई गया आवशे अने बनेनो टोटल करशुं, बाकी आगळ लई गयानो एना 20% प्रियंका मूड़ी तरीके लावशे रोकड़ा। ओके, तो आमा मजा आवशे। नवू पाकू नवू प्रमाण 2:2:1 राखूं। गालखाद अनामतनी जोगवाईनी जरूर नथी, आ तो बहु सारूं। तो जुओ, फर्स्ट एडजस्टमेंट रोकड़ उपर हतुं, तो ए रोकड़ उपर आपणे लखीए। रोकड़ ने बैंक एक ज कहेवाय। त्यारबाद सेकंड एडजस्टमेंट पण रोकड़ उपर छे। नवो भागीदार जे पागड़ी ना आपणे रुपया शोधशुं ए रोकड़मां प्लस करवा पड़शे ने बैंक बेलेंसमां। त्यारबाद फोर्थ, गालखाद अनामतनी जरूर नथी एटले देवादार उपर 4। फिफ्थ, यंत्रनी किंमतमां 10% घटाड़ो करवो, यंत्र उपर 5। सिक्स्थ, मकाननी बजार किंमत 70000 छे, मकान उपर 6। सेवंथ एडजस्टमेंट, रोकाणोनी बजार किंमत 68,950 छे, रोकाणो उपर 7। अने एइथ, जैनी अने आन्या नवी पेढ़ीमां तेमनी बन्नेनी कुल मूड़ी तेमना संबंधित नवा नफा नुकसानना प्रमाणमां राखशे। आ एक ट्विस्ट छे, बहु इंटरेस्टिंग छे, अने जो छेले सुधी रहेशो तो शीखवा मळशे, नहींतर नहीं मळे। ओके, जरूरी हवाला बैंक खाता द्वारा करवा। तो जे नवी बनेनी आखरनी जे बाकी मळशे, बाकी आगळ लई गया, ए नवा नफा नुकसानना प्रमाणमां राखवानी छे। एटले के आ प्रमाणमां राखवानी छे अने एना माटे जे काई फेरफार करवो पड़शे ए बैंक खाता उपर असर आपवी पड़शे। समझ्या न समझ्या कंई वांधो नहीं, छेले ज्यारे अहीं पहोंचशुं त्यारे बधुं समझाई जशे। जरूरी खाता अने पाकू सरवैयू तैयार करो। वाँचता जाइए, एंट्री करता जाइए। मूड़ी खाता में जैनी अने आन्या 70,056, बाकी आगळ लाव्या 70 અને 56। प्रियंका मूड़ी तरीके थोड़ा रुपया लावशे, केटला लावशे ई लास्ट में शोधशुं। लखी राखीए छीए रोकड़ खाते, अहीं रुपया लखवा माटे खाली जगह राखीए छीए। ओके, तो आ पेन्डिंग रहेशे। त्यारबाद सामान्य अनामत 8,400। ऑल ऑफ यू नो दैट दिस जनरल रिजर्व इज अ एक्युम्युलेटेड प्रॉफिट, सो इट विल बी डिस्ट्रीब्यूटेड अमोंग जैनी एंड आन्या इन ओल्ड रेशियो विच इज 3:2। सो 8,400 डिवाइड बाय 5, प्रेस 2 times मल्टीप्लिकेशन साइन। 8,400 भाग्या
पांच, बे वखत गुणाकार जैनी ना त्रण, त्रण ने बराबर 5040, सामान्य अनामत जैनी ना त्रण ने बराबर नी साइन एटले 5040 अने आन्यानी बे अने बराबर नी साइन 33-60। चलो त्यारबाद रोकाण अनामत पण एकत्रित नफो छे, बन्ने भागीदारों वच्चे वेचाशे 4200 3:2 मां। रोकाण अनामत 4200 / 5, बे वखत गुणाकार 3 = એટલે 25-20 અને 2 = એટલે 16-80। ઓકે, ત્યાર પછી કારીગર નફાભાગ ભંડોળ, એકત્રિત નફો નથી, પેઢીનું દેવું છે એટલે એઝ ઇટ ઇઝ બેલેન્સ શીટમાં લાયબિલિટી સાઈડ લખશું 31,500। થોડી લાઈન ખાલી રાખજો, 4 લાઈન। કારીગર નફાભાગ ભંડોળ 31,500 અને લેણદાર 44,800, કોઈ હવાલો નથી, એ પણ એમ જ 44,800। ઓકે, અહીં ઘણા બધા હવાલા છે, મકાન 42,000 જેના ઉપર 6ઠો હવાલો, મકાનની બજાર કિંમત 70,000 થઈ ગઈ, 42 ના 70 કેટલા વધ્યા 28,000, મકાનની કિંમત વધે તો પ્રોફિટ થાય, ફાયદો થાય, પુનઃમૂલ્યાંકનમાં જમા સાહેબ, અહીં જેટલા વધ્યા જેટલો ફાયદો થયો એ લખાય અને પાકા સરવૈયામાં નવી કિંમત લખાય 70,000। આ બધું તમને હવે આવડે છે। યંત્ર 17,500, 5મો હવાલો, 10% ઘટાડો કરવાનું, યંત્રની કિંમતમાં ઘટાડો થાય તો નુકસાન થાય, 17,500 ના 10% 1,750 અને પાકા સરવૈયામાં યંત્ર 17,500 - 1,750 15,750। ઓકે, ત્યારબાદ રોકાણો 63,000 જેના ઉપર 7મો હવાલો, બજાર કિંમત 68,950 થઈ ગઈ, 63 ના 68,950 કેટલા વધ્યા 5,950, તો ફાયદો થયો, નવી કિંમત પાકા સરવૈયામાં 68,950। ઓકે, દેવાદારો 56,000 - ગાલખાદ અનામત 2,800, 4ઠો હવાલો, ગાલખાદ અનામતની જરૂર નથી તો બહુ સારું, ગાલખાદ અનામત આપણા માટે નુકસાન છે, ગાલખાદ અનામતની કિંમત વધે તો નુકસાન વધે, પણ જો ગાલખાદ અનામત ઘટે તો નુકસાન ઘટે, અને નુકસાન ઘટે એટલે આપણા માટે ફાયદો છે, બેનિફિટ છે, તો રિવેલ્યુએશન અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ ગાલખાદ અનામત 2,800 અને હવે ગાલખાદ અનામત નીકળી ગઈ છે એટલે દેવાદાર 56,000 પૂરેપૂરા નવા પાકા સરવૈયામાં લખશું, ગાલખાદ અનામત બાદ થશે નહીં કારણ કે હવે એની કોઈ જરૂર નથી। આઈ હોપ કે તમે લોકો સમજી શકો છો બધું। અને છેલ્લે બેંક 39,200, આપણે રોકડ બેંક ખાતું બનાવીએ છીએ તો ત્યાં લખાશે બાકી આગળ લાવ્યા 39,200 જેના ઉપર 2 હવાલા છે, ક્યાં ક્યાં, પહેલો અને બીજો, પહેલા હવાલામાં પાઘડીના રૂપિયા રોકડા આવે છે ધંધામાં તો એ શું ગણાય, પાઘડીના પ્રીમિયમ ખાતે ગણાય ને,
14,000 जे जूना भागीदारों ने त्यागना प्रमाण में मळशे। तो एक असर अहीं करी, बीजी असर एनी आपणे आम नोंध लखशुं अने पछी खतवणी करशुं। ओके, तो बीजी असर बाकी रहेशे, याद राखजो। अने हजू कंईक हतुं, बीजो हवालो, એમાં નવો ભાગીદાર પ્રિયંકા જે છે એ મૂડીના રૂપિયા લાવે છે 20%, જેની કેલ્ક્યુલેશન થોડી વાર પછી થશે, તો એ પણ પેન્ડિંગ રહેશે। ઓકે, તો એના સિવાય અહીં તો બધું થઈ ગયું, હવાલા જોઈ લઈએ। ગાલખાદ અનામત નીકળી ગયું, યંત્રમાં ઘટાડો થઈ ગયો, મકાનની નવી કિંમત 70,000 આપણે લખી લીધી ને પાકા સરવૈયામાં, હા, રોકાણોની નવી કિંમત લખી લીધી, અને છેલ્લો હવાલો ગણતરી માટે છે। તો બધું થઈ ગયું છે, હવે પાઘડીનો પોઈન્ટ। 14,000 રૂપિયા રોકડા પાઘડીના લાવે છે પ્રિયંકા, જે જૈની અને આન્યા જૂના ભાગીદારોને ત્યાગના પ્રમાણમાં મળશે। તો ત્યાગનું પ્રમાણ આપણે શોધશું, જૂનું આપેલું છે 3:2, નવું આપેલું છે 2:2:1। ઓકે, જૈની આન્યા પ્રિયંકા નફાનો જૂનો ભાગ 3:2, નફાનો નવો ભાગ 2:2:1, ભાગીદારે કરેલ ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ। સૌથી પહેલાં આપણે જૈનીનો ત્યાગ શોધીએ, જૂનો 3:5, નવો 2:5, તો સમછેદ છે, ચોકડી ગુણાકારની જરૂર નથી, ડાયરેક્ટ થઈ જશે। છતાં પણ જો ચોકડી ગુણાકાર કરવું હોય તો થશે, ખોટું નહીં પડે, તમને જેમ યોગ્ય લાગે તેમ। ઓકે, 1:5 જૈનીનો ત્યાગ, આન્યાનો ત્યાગ શોધીએ, જૂનું 2:5, નવું 2:5, પ્લસ 2:5 માઇનસ 2:5 કટ થઈ જશે, અથવા આવી રીતે પણ લખી શકો 0। તો આન્યાનો ત્યાગ 0 આવે છે, ઇટ મીન્સ આન્યા ઇઝ નોટ સેક્રિફાઇસિંગ એનીથિંગ, બધું જ સેક્રિફાઇસ જૈની કરે છે, સમજ્યા। આન્યાને કોઈ ત્યાગ કરવાની જરૂર નથી પડતી, પ્રિયંકા ધંધામાં પ્રવેશે છે, છતાં પણ એનો મતલબ પ્રિયંકાને જે કંઈ પણ મળશે એ બધા જૈની પોતાના ભાગમાંથી આપશે, એટલે જૈની પૂરેપૂરું ત્યાગ કરે છે, તો પ્રિયંકા પાઘડીના જે રૂપિયા લાવશે એ બધા રૂપિયા માત્ર જૈનીને જ મળશે, આન્યાને નહીં મળે। ઓકે, અહીં આન્યા કોઈ ત્યાગ કરતી નથી, બધો ત્યાગ જૈની કરે છે, તેથી પ્રિયંકા દ્વારા લાવેલ પાઘડીના રૂપિયા 14,000 પૂરેપૂરા માત્ર જૈનીને જ મળશે। ઓકે, તો આની આમ નોંધ થશે, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, રોકડા આવે છે ને પાઘડીના રૂપિયા 14,000 તે કોને મળે છે, જૈનીને, જૈનીના મૂડી ખાતે જમા રૂપિયા 14,000, બસ આને આને કંઈ મળશે નહીં। અને હવે આની એન્ટ્રી કરી લઈએ, આ પાઘડીના 14,000 રોકડા આવ્યા એ તો આપણે રોકડ ખાતામાં લખી જ લીધું, ઓકે, પણ આ 14,000 રૂપિયા કોને મળ્યા, જૈનીને મળ્યા, તો જૈનીના મૂડી ખાતામાં પાઘડીના પ્રીમિયમ ખાતે। તો આ બીજી અસર પણ આવી ગઈ,
નવી પાઘડી છે, નવી ભાગીદાર પ્રિયંકા રોકડમાં લાવી એને. ઓકે, બધું થઈ ગયું, પાઘડી પણ થઈ ગઈ. એક જ પોઈન્ટ બાકી રહ્યો, આ સેકન્ડ એડજસ્ટમેન્ટ. જૈની અને આન્યાની નવી પેઢીમાં કુલ મૂડીના 20% રૂપિયા પ્રિયંકા મૂડી તરીકે લાવશે. તો હવે આપણે આ બંનેની મૂડી શોધી લઈએ. મૂડી શોધવા માટે ટોટલ કરવું પડશે, પણ એનાથી પહેલાં પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરીએ. એનો જે નફો નુકસાન આવશે એ ભાગીદારોને આપશું. ઓકે, તો 28,000 ક્રેડિટ સાઇડ ઇઝ ગ્રેટર પ્લસ 5950 પ્લસ 2800 36,750. બોથ સાઇડ્સ અને એમાંથી 1750 માઇનસ કરીએ, 36,750 માઇનસ 1750, 35,000 રૂપિયા પ્રોફિટ થાય છે. જે કોની વચ્ચે વહેંચાશે? જૂના ભાગીદારો વચ્ચે, જૂના પ્રમાણમાં. જમા સાઇડ વધુ હોય તો નફો કહેવાય. જૈની અને આના જૂનું પ્રમાણ છે 3:2. 35,000 ભાગ્યા 5, 2 વખત ગુણાકાર, 3 = 21,000 અને 2 = 14,000. ઓકે, આ પ્રોફિટ કેપિટલ એકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ લખી નાખીએ. 21 અને 14 પુનઃ મૂલ્યાંકન ખાતે 21,000 અને 14,000. હવે આપણે પ્રિયંકાની મૂડી શોધી શકશું. શું કહ્યું છે જુઓ, પ્રિયંકાની મૂડી શોધવા માટે જૈની અને આન્યાની નવી પેઢીમાં કુલ મૂડીના 20% જેટલી મૂડી પ્રિયંકા લાવશે. તો જૈની અને આન્યાની નવી પેઢીમાં જે કુલ મૂડી હશે એ આપણે સૌથી પહેલાં શોધવી પડશે. આ 70,000 અને 56,000 એ જૂની પેઢીની મૂડી હતી. ઓકે, ત્યારે પ્રિયંકા નહોતી. હવે નવી પેઢી, ત્રણેય જણા ભાગીદાર તરીકે જોડાઈ ગયા, એટલે જે પેઢી બની એ નવી પેઢી કહેવાય. હવે કુલ મૂડી, આ બધાનો સરવાળો બંનેનો, જો ઉધાર સાઇડ કંઈ હોય તો માઇનસ પણ કરવું પડે, પણ નથી, તો આ ટોટલ કરશું એટલે જૈનીની કુલ મૂડી મળશે. આસ્થાનો ટોટલ કરશું એટલે આસ્થાની કુલ મૂડી મળશે. બંનેનો સરવાળો કરશું અને એના 20% કરશું એટલે આપણને પ્રિયંકાની મૂડી મળશે. ક્લિયર? તો જૈનીનો સરવાળો કરો, 70,000 પ્લસ 5040 પ્લસ 2520 પ્લસ 14,000 પ્લસ 21,000, 1,12,560 યાદ રાખજો. જૈનીની નવી પેઢીમાં કુલ મૂડી 1,12,560 અને આન્યાની નવી પેઢીમાં કુલ મૂડી કરો ટોટલ 56,000 3,360 1,680 અને 14,000 75,040. આ બંનેનો આપણે સરવાળો કરશું, 1,87,600 જેના 20% રૂપિયા પ્રિયંકા મૂડી તરીકે લાવશે. તો પ્રિયંકાની મૂડી 1,87,600 ગુણ્યા 20% 37,520 રૂપિયા પ્રિયંકા મૂડી તરીકે લાવશે. ઓકે, જે આપણે લખશું, ક્યાં લખશું? રોકડ ખાતે આપણે પ્રિયંકાની મૂડી લખવાની બાકી હતી, ત્યાં 37,520. અને બીજી અસર રોકડ ખાતામાં ઉધાર સાઈડ, અહીં પ્રિયંકાના મૂડી ખાતે
37,520। જો સમજાણું આ પોઈન્ટ કે નહીં કમેન્ટ પ્લીઝ કરજો, ઓકે। ફરીથી કહી દઉં, આપણને કહેવામાં આવ્યું છે પ્રિયંકા કેટલી મૂડી લાવશે, આ બંનેની જે કુલ મૂડી હતી એના 20%, તો બંનેની કુલ મૂડી એટલે આ ટોટલ કરી નાખ્યો બંનેનો, બંનેને ભેગા કરી નાખ્યા એટલે આપણને કુલ મૂડી મળી 1,87,600, જેના 20% 37,500 પ્રિયંકા લાવે છે, ઓકે। હવે अकाउंट कर सू क्लोज। पण हजी पूरु नथी हो, हजी सीखवानु बाकी छे, हजी एक ट्विस्ट छे। क्यो ट्विस्ट खबर छे? लास्ट एडजस्टमेंट जैनी अने आन्या नवी पेढ़ी में तेमनी बन्नेनी कुल मूड़ी तेमना संबंधित नवा नफा नुकसानना प्रमाण में राखशे, एटले के તેમનો સંબંધિત નવો નફા નુકસાનનું પ્રમાણ કેવું છે? 2:2, એટલે કે સરખો છે। તો બંનેની જે કુલ મૂડી છે, કુલ મૂડી આપણે અહીં શોધી આવી રહી 1,87,600, જે બંને કેવી રીતે રાખશે? બાકી આગળ લઈ ગયા તરીકે સરખે હિસ્સે 1,87,600ના બે સરખા ભાગ કરી નાખો એટલે 93,800 જૈનીની મૂડી થશે, 93,800 આન્યાની મૂડી થશે, પ્રિયંકાનો ટોટલ પહેલાં કરી લઈએ। ચાલો બસ હવે ક્લોઝ જ કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું। 37,520 આ બંને માટે શું કરશું? કઈ સાઈડ વધુ છે એ જોઈએ। ટોટલ આપણે કરેલા છે તો ફરીથી કરવાની જરૂર નથી। જૈનીમાં જમા સાઈડનો ટોટલ 1,12,560 હતું, તો એ અહીંયા લખી નાખો 1,12,560, અને આન્યામાં જમા સાઈડનો ટોટલ 75,040 હતો, જ્યારે ઉધાર સાઈડ વધારે છે 93,800, તો એ આપણે લખશું, ઓકે। પહેલાં કમ્પ્લીટ કરી લઉં પછી બધું ડિટેલમાં સમજાવું છું। ચલો જૈનીમાં જમા સાઈડ વધુ છે 1,12,560 માઇનસ 93,800 એટલે 18,760 રોકડ ખાતે। રોકડ ખાતે શા માટે લખ્યું ખબર છે? ચોખ્ખું કહ્યું છે, જુઓ, જરૂરી હવાલા બેંક ખાતા દ્વારા કરવા। ક્યાં ખાતા દ્વારા? બેંક ખાતા દ્વારા। તો રોકડ લખો તો ચાલે, પણ બેંક લખી નાખીએ, ચલો, ઓકે। એવી જ રીતે આન્યામાં ઉધાર સાઈડ વધુ છે, એમાંથી જમા સાઈડ માઇનસ કરો। 93,800માંથી જમા સાઈડ કેટલી હતી? 75,040 માઇનસ કરી નાખો 18,760, બેંક ખાતે। હવે જુઓ બધું જ સમજાવું છું, ધ્યાન આપજો, થોડો અઘરો પોઈન્ટ છે, ઓકે। આપણને કહેવામાં આવ્યું છે જૈની અને આન્યા નવી પેઢીમાં બંનેની કુલ મૂડી નવા પ્રમાણમાં રાખશે, તો બંનેની કુલ મૂડી હતી 1,87,600, જે નવા પ્રમાણમાં રાખવાની છે। નવું પ્રમાણ બંનેનું સરખું હતું 2:2, એટલે 93,800 93,800, અને આના માટે જે જરૂરી હવાલા હતા એ બેંક ખાતે લખવાના છે। હવે થાય શું છે, જુઓ, જૈનીને જો આખરની મૂડી 93,800 રાખવી હશે તો એની પાસે પેઢીમાં એક્સ્ટ્રા રૂપિયા પડ્યા છે। જો જમા સાઈડનો ટોટલ 1,12,560 આવે છે, અને એ બાકી આગળ લઈ ગયા તરીકે 1,12,560 અહીં થાત, પણ એ લોકોએ કહ્યું કે નવા પ્રમાણમાં રાખશે, તો 93,800 આવે, તો જે એક્સ્ટ્રા રૂપિયા એના પેઢીમાં બચ્યા હતા એ પેઢીમાંથી ઘરે ઉપાડી જશે, એટલે 18,760 જૈનીના એક્સ્ટ્રા ધંધામાં બચે છે, જે ઘરે લઈ જશે, ઓકે। અને આન્યાની કુલ મૂડી 75,040 થતી હતી, જુઓ ટોટલ કર્યો હતો ને આપણે 75,040,
तो एनी बाकी आगळ लई गया आ साइडनो टोटल करी अने अहीं बाकी आगळ लई गया 75-40 आवे। पण ए लोकोए तो कह्युं के नवी पेढीमां मूड़ी नवा प्रमाणमां राखशे तो 93-800 જોઈશ। હકીકતમાં એની પાસે એટલા રૂપિયા છે જ નહીં કે 93-800 મૂડી તરીકે આવે, 75-40 જ આવતા, પણ આટલા રૂપિયા રાખવા હશે એની આખરની મૂડી તરીકે, તો એને થોડા રૂપિયા ઘરેથી ધંધામાં લાવવા પડશે। એટલે 18,760 રૂપિયા આને ઘરેથી ધંધામાં લાવે છે। હવે ખબર પડી, મૂડી ખાતામાં આપણે બેંક ખાતું લખ્યું તો બેંક ખાતામાં મૂડી ખાતું લખવું પડશે, આને 18,760 ઘરેથી લાવે છે તો રોકડ ખાતામાં ઉધાર સાઈડ, આના મૂડી ખાતે 18,760 આ સાઈડ હોય તો આ સાઈડ થાય, વિરુદ્ધ સાઈડ ખતમણી થાય, અને જૈનીમાં ઉધાર સાઈડ છે તો જમા સાઈડ લખશો। જૈનીના એક્સ્ટ્રા રૂપિયા ધંધામાં પડ્યા છે, જેની હવે જરૂર નથી તો જૈની ધંધામાંથી ઉપાડી જશે, ઘરે લઈ જશે। બહુ અઘરો સમય હતો, મેં મારી પૂરી ટ્રાય કરી તમને બધું સમજાવવાની સારી રીતે, એકદમ લો લેવલ ઉપર જઈને, જો ઓછી ખબર પડી હોય તો પ્લીઝ વિડીયો ફરીથી જોજો એટલે બધું ક્લિયર થઈ શકે। ઓકે, તો આ તો બંધ જ હતું, આ પણ આપણો ખાતો બંધ થઈ ગયો, રોકડ ખાતું બંધ કરી નાખીએ। ઉધાર સાઈડ વધુ છે 39,214,37,520,18,760 1,09,480 અને જમા સાઈડ બાદ કરો એટલે બાકી આગળ લઈ ગયા 90,720। ઓકે, ચલો કરો, આ બાકી આગળ લઈ ગયા જે રોકડ બેંકની છે એ આપણી મિલકત ગણાય, 90,720 પાકા સરવૈયામાં બેંક, અને મૂડી ખાતાના જે બાકી આગળ લઈ ગયા મૂડી દેવા સાહેબ 93,800 અને 37,500 જૈની આન્યા પ્રિયંકા 93,800 37,520 2,25,120 વત્તા 31,500 પ્લસ 44,800 301,420 આવે છે, જોઈએ હવે આ સાઈડ આવે છે કે નહીં। 70,15,750 68,950 અને 56,000 અને 90,720 આવી ગયા 301,420। તો વન ઓફ ધ હાર્ડેસ્ટ સમ ઓફ ધીસ ચેપ્ટર, ખરેખર અઘરો સમ હતો, ખાસ કરીને પ્રિયંકાની મૂડી શોધવાનો પોઈન્ટ, એ તો ચલો હજુ એટલો અઘરો ન કહેવાય, આરામથી આપણે શોધી શકીએ બંનેની મૂડીનો સરવાળો કરી અને 20% કરીએ તો, પણ મારા હિસાબે અઘરો પોઈન્ટ કેવો હતો તો આજે છેલ્લા હવાલામાં આપણને કહ્યું છે કે બંને જણા જૈની અને આન્યા નવી પેઢીમાં તેમની મૂડી નવા પ્રમાણમાં રાખશે, એટલે કે 2:2 એટલે કે સરખે હિસ્સે રાખશે। આ પોઈન્ટ મારા હિસાબે થોડું ટ્રિકી હતું, સમજવામાં હાર્ડ હતું, તો પ્લીઝ એ પોઈન્ટ ક્લિયર કરી લેજો, એક વખતમાં ખબર ન પડે તો બીજી વખત જોજો, તમારો વાંક નથી કદાચ ઓછું સમજાય તો, કારણ કે સમજ બહુ હાઈ લેવલનો છે। ઓકે, સો ધેટ્સ ઇટ ઇન ધીસ વિડીયો, હવે
एक बे सम बाकी छे हजू आ चेप्टर ना, पछी आ चेप्टर क्लोज थई जशे। आई होप के तमे रिविजन करता हसो, मेहनत करता हसो। फरी मळीए, गुड बाय।